અરે પ્રભુ, અરે ભગવાન ભોળાનાથ, આજે ત્રણ દીકરીઓ હોવા છતાં મારા સ્વામીનાથને અઘોર વનમાં તપ કરવા જવું પડે છે. તો લાવા ભોળા શંભુને થોડી વિનંતી કરું કે મારા સ્વામીનાથની રક્ષા કરો પ્રભુ. અમારા દુઃખ દૂર કરી અમોને સુખ આપો અને પુત્ર રૂપી વરદાન આપો શંભુ, વરદાન આપો. શિવ શંકર સુખકારી બોલે, શિવ શંકર સુખકારી બોલે, શિવ શંકર સુખકારી બોલે, શિવ શંકર સુખકારી.
का पुजारी। तो चल, पूजा करने का मेरा समय हो गया है, तो मैं काशी विश्वनाथ की पूजा कर लूं। शिव समान कोई दाता नहीं, शिव समान कोई दाता नहीं, विपत विदारन हार। अब लजा मोरी राखियो, शिव नंदी के सवार। व्याघांबरम पुष्पांबरम जटाजूट निवार। आसन जमाए बैठे कृपा सिंधु कैलाश। तो भोળા એમને પ્યારું છે આ તમારું ભજન, ભોળા એમને પ્યારું છે તમારું ભજન। હંમેશા રતું તમારું ભજન, ભોળા એમને પ્યારું છે તમારું ભજન। એમને પ્યારું છે તમારું ભજન। એમને પ્યારું છે તમારું ભજન, તમારું ભજન, તમારું ભજન।
આ ભોળોનાથ દર્શન નહીં દે. માટે લાવ સામેના શિવના મંદિરમાં બેસી અંજનનો ત્યાગ કરીને બેસી જાઓ. કાને કુંડાળ માથે જર્યો મુગટ. હું કોણ? ઇન્દ્ર નગરીનો રાજા દેવરાજ ઇન્દ્ર. માથું મારું આકાશમાં, આકાશ ધ્રુજી જાય છે. પાટું મારું પાતાળમાં, તો પાતાળ ધ્રુજી જાય છે. પણ આ શું મારું ઇન્દ્રસન આજ કેમ ડોલી રહ્યું છે? તો લાવ આકાશ લોકમાં જઈને તેની તપાસ કરું કે ઇન્દ્રનું ઇન્દ્રસન એ કોણ ડોલાવી રહ્યું છે. અહીં પણ કોઈ જ નથી. તો લાવ પાતાળ લોકમાં જઈને તેની તપાસ કરું કે ઇન્દ્રનું ઇન્દ્રસન એ કોણ ડોલાવી રહ્યું છે. અહીં પણ કોઈ જ નથી. તો લાવ માનવ લોકમાં જઈને તેની તપાસ કરું કે ઇન્દ્રનું ઇન્દ્રસન એ કોણ ડોલાવી રહ્યું છે. હવે સમજાયું, હવે સમજાયું. કોઈ સામેના કાશી વિશ્વનાથના મંદિરમાં બેઠેલ કારા મથારો માનવી ઘોર તપસ્યા કરી આ ઇન્દ્રનું ઇન્દ્રસન જૂતવી લેવા માંગે છે. પણ એ જાણતો નથી કે ઇન્દ્રનું ઇન્દ્રસન જૂતવું મુશ્કેલ નહીં પણ મહા મુશ્કેલ છે. નહીં 12 માસ નહીં, એમાં 12 દિવસ નહીં, ફક્ત 3 દિવસ ને 3 ઘડીની અંદર મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. કાં તો મારું ઇન્દ્રસન ડોલતું બંધ કરું, કાં તો ડોળથી મસ્તક જુદા કરું. કા કરતા મારું વજ્ર કેમ પાછું પડે છે? નક્કી એ કોઈ બ્રહ્મ ભક્ત હોવો જોઈએ. જો એને મારીશ તો મને બ્રહ્મ હત્યાના પાપ લાગશે. બ્રહ્મદેવે મને કહ્યું હતું, અરે ઇન્દ્રદેવ, તમને જ્યારે સંકટ પડે ત્યારે અમને યાદ કરજો. આજે સંકટની સ્થિતિ સર્જાય છે તો લાવ બ્રહ્મદેવને યાદ કરું. આજે ઇન્દ્રદેવ સાંભળે ને બ્રહ્મદેવ આવજો રે. આવજો તપોવન મોજાર, આવજો તપોવન મોજાર. ઇન્દ્રદેવ સાંભળે ને બ્રહ્મદેવ આવજો રે. આજે ઇન્દ્રદેવ સામરે ને બ્રહ્મદેવ આવ્યા રે. એ આવ્યા તપોવન મોજાળ, આવ્યા તપોવન મોજાળ. ઇન્દ્રદેવ સામરે ને બ્રહ્મદેવ આવ્યા રે. અરે દેવોના દેવ ઇન્દ્ર, અત્યારે આ તપોવનમાં અમારા શું કામ પડ્યું? અરે બ્રહ્મદેવ, સામેના કાશી વિશ્વનાથના મંદિરમાં બેઠેલ કારા મથારો માનવી ઘોર તપસ્યા કરી આ ઇન્દ્રનું ઇન્દ્રસન જૂતવી લેવા માંગે છે. પણ એ જાણતો નથી કે ઇન્દ્રનું ઇન્દ્રસન જૂતવું મુશ્કેલ નહીં પણ બહુ મુશ્કેલ છે. નહીં 12 માસ નહીં, એમાં 12 દિવસ નહીં, ફક્ત 3 દિવસ ને 3 ઘડીની અંદર મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. કાં તો મારું ઇન્દ્રસન ડોલતું બંધ કરો, કાં તો મને આજ્ઞા આપો તો ધરતી મસ્તક જુદા કરો. નહીં ઇન્દ્રદેવ, જેવી રીતે તમારી ઇન્દ્રપુરી ડોલે છે તેમ મારી બ્રહ્માપુરી પણ ડોલે છે. અરે ઇન્દ્રદેવ, મારાથી મોટા દેવ વિષ્ણુદેવે મને કહેલું કે જ્યારે તમને સંકટ પડે ને ત્યારે અમને સમરજો. તો લાવ આજ સંકટની સ્થિતિ સર્જાય તો વિષ્ણુદેવને બોલે, આજે બ્રહ્માદેવ સમરે ને વિષ્ણુદેવ આવજો રે.
આવજો તપોવન મોજાડ આવજો તપોવન મોજાડ બ્રહ્માદેવ સમરે ને વિષ્ણુદેવ આવજો ને આજે બ્રહ્માદેવ સમરે ને વિષ્ણુદેવ આવ્યા રે. આવ્યા તપોવન મોજા બ્રહ્માદેવ સમરે ને વિષ્ણુદેવ આવ્યા રે. અરે બ્રહ્મદેવ, અત્યારે અમારા શું કામ પડ્યા? ઇન્દ્રદેવના સંકટનું સમાધાન કરાવો. અરે ઇન્દ્રદેવ, અત્યારે તપોવનમાં અમારા શું કામ પડ્યા? અરે વિષ્ણુદેવ, સામેના કાશી વિશ્વનાથના મંદિરમાં બેઠેલ કારા માથારો માનવી ઘોર તપસ્યા કરી આ ઇન્દ્રનું ઇન્દ્રાસન જીતવી લેવા માંગે છે, પણ એ જાણતો નથી કે ઇન્દ્રનું ઇન્દ્રાસન જીતવું મુશ્કેલ નહીં પણ બહુ મુશ્કેલ છે. જેમ કે ચોમાસાની વીજળી 4 માસ ચમકે છે, ત્યારે આ ઇન્દ્રની વીજળી 12 માસ ચમકે છે. નહીં 12 માસ નહીં, એમ જ 12 દિવસ નહીં, ફક્ત 3 દિવસ ને 3 ઘડીની અંદર મારું ઇન્દ્રાસન પોપટના પાંજરાની માફક ડોલી રહ્યું છે. કાં તો મારું ઇન્દ્રાસન ડોલતું બંધ કરો, કાં તો મને આજ્ઞા આપો તો ધરથી મસ્તક જુદા કરું. હા હા ઇન્દ્રદેવ, જેમ તમારી ઇન્દ્રપુરી દોરી રહી છે તેમ મારી પણ વૈકુંઠપુરી દોરી રહી છે. તો મારાથી મોટા મહાદેવ એમને મને વચન આપ્યું હતું કે જ્યારે તમને સંકટ પડે ત્યારે મને યાદ કરજો. તો ચાલો મહાદેવને સમરીએ. શંભુ શરણે પડી માગો ઘડી રે ઘડી કાષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર, લડી લડી લાગુ તમને પાય રે. આયવો પવનનો લેરો ભોળા શંકર, આયવો પવનનો લેરો રે. તમારી જટા ઉડી જાય ભોળા શંકર, તમારી જટા ઉડી જાય રે. લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર, લડી લડી લાગુ તમને પાય રે. કંઠે કાળુલિયો નાગ ભોળા શંકર, કંઠે કાળુલિયો નાગ રે. તેની અમને બીકુ લાગે ભોળા શંકર, તેની અમને બીકુ લાગે રે. લડી લડી લાગુ તમને પાય ભોળા શંકર, લડી લડી લાગુ તમને પાય રે.
તમે ઇન્દ્ર પુરીમાં જાઓ જીરે હો ઇન્દ્ર દેવ તમે ઇન્દ્ર પુરીમાં જાઓ એવા સતોને એ અધીને ભોળો નાથમાં રોષે. એવી આજ્ઞા પ્રભુ. એવા બ્રહ્માદેવ તમે બ્રહ્માંડ પુરીમાં જાઓ જીરે હો બ્રહ્માદેવ તમે બ્રહ્માંડ પુરીમાં જાઓ એવા સતોને એ આધીને ભોળો નાથમાં રોષે. એવી આજ્ઞા ભોળાનાથ. જેવા વિષ્ણુ દેવ તમે વૈકુંઠ પુરીમાં જાઓ જીરે હો વિષ્ણુ દેવ તમે વૈકુંઠ પુરીમાં જાઓ એવા સતોને એ આધીને ભોળોનાથ મળશે. એવી આજ્ઞા પ્રભુ. એવા પાર્વતીજી તમે કૈલાસ પુરીમાં જાઓ જીરે હો પાર્વતીજી તમે કૈલાસ પુરીમાં જાઓ એવા સતોને એ આધીને સ્વામી મળશે. એવી આજ્ઞા સ્વામીનાથ. આ શું મારો પ્રેમીલો ભક્ત ક્યારનો મારી તપસ્યા કરી રહ્યો છે, પરંતુ એમને ખબર નથી કે કોઈના ભૂખે મેં જન્મ ધારણ કર્યો નથી અને કરવાનો પણ નથી. માટે લાવ દ્વારિકામાં જઈ દ્વારિકાધીશને વચને માંગો. દોડી દોડી દ્વારિકામાં જાય આ મનડું મારું દોડી દોડી દ્વારિકામાં જાય. દ્વારકાની ગલીઓ ગલીઓ દ્વારકાની ગલીઓ અતિ રહે સોહામણી. વસે મારો વ્રજભૂમિ ગોપાલ, વસે મારો વ્રજભૂમિ ગોપાલ. મન મારું દોડી દોડી દ્વારિકામાં જાય, દોડી દોડી દ્વારિકામાં જાય, દોડી દોડી દ્વારિકામાં જાય. આ મનોડું મારું દોડી દોડી દ્વારિકામાં જાય.
મારો ગિરિધર ગોપાલ, વસે મારો ગિરિધર ગોપાલ. મન મારું દોડી દોડી દ્વારિકામાં જાય, દોડી દોડી દ્વારિકામાં જાય. મન મારું દોડી દોડી દ્વારિકામાં જાય. દ્વારિકાધીશનો જય હો. ભોળાનાથની જય. કહો કહો પ્રભુ, અત્યારે એકાએક યાદ કરવાનું કારણ? અરે પ્રભુ, પેલા મને વચન આપો તો વચનની સાથે હું વાત કરું. હા ભોળાનાથ, આ દ્વારિકાધીશના એક નહીં અનેક વચન છે, માટે વાત કરો પ્રભુ. પ્રભુ, મારો પ્રેમીલો ભક્ત એ ક્યારનો મારી તપસ્યા કરી રહ્યો છે, પરંતુ એમને ખબર નથી કે કોઈના ભૂખે મેં જન્મ ધારણ કર્યો નથી અને કરવાનો પણ નથી. માટે આપે એમના વાંજિયા મેણા ભાંગવા પૃથ્વી ઉપર અવતાર ધારણ કરવાનો છે પ્રભુ. હા ભોળાનાથ, જો આપની આજ્ઞા હશે ને તો એ મૃત્યુ લોકમાં એક વખત નહીં અનેક વખત અવતાર ધારણ કરીશ. માટે આપ નિશ્ચિત થઈ કૈલાસપુરી સિધાવો. આપના એ ભક્ત અજમલના હું સર્વે મનોરથ પૂર્ણ કરીશ. આ મારું તમને વચન છે. મારા પ્રભુને વચને તો બાંધ્યા. લાવ, અજમલને સ્વપ્ન આપું એટલે દોડી અને એ દ્વારિકાની મારી પાછળ. રે અજમલ રાજા, સવા શેર ઘીના લાડુ લેજો, જળ જમનાની જારી લેજો, પ્રભુના ચરણ ધોઈ અને પછી ચરણામત લેજો. જરૂર દ્વારિકાધીશ તમારો વાંજિયા મેણું ભાંગશે અજમલ, ભાંગશે અજમલ, ભાંગશે અજમલ, ભાંગશે અજમલ. અરે પૂજારી મહારાજ, બોલ બચ્ચે. જરાક સમાધિ લગાવીને જુઓ તો ખરા કે મને આવેલું સ્વપ્ન એ સાચું છે કે ખોટું. अरे बच्चे, आपकी बात सही है. तुम द्वारिका में जाओ. द्वारिका नो दीनोनाथ तुम्हारा सर्वे मनोरथ ने पूर्ण करशे. ભલે પૂજારી મહારાજ. हे काशी विश्वनाथ, हे काशी विश्वनाथ. ये भाई दो घड़ी बैठा और कहने लगा कि मुझे कोई स्वप्न आया है. हे काशी विश्वनाथ, काशी विश्वनाथ, मैंने बार बार मास तुम्हारी पूजा की है, लेकिन तुमने मुझे अब तक दर्शन नहीं दिए. हे काशी विश्वनाथ, हे काशी विश्वनाथ, आज से तुम्हारी पूजा बंद, तुम्हारी पूजा बंद, तुम्हारी पूजा बंद, तुम्हारी पूजा बंद. અરે વીરા પ્રધાનજી, જી માતૃશ્રી. ઘણો સમય થઈ ગયા તમારા મહારાજ ગયા છે, હજુ સુધી તેમના કોઈ સમાચાર નથી. અરે માતૃશ્રી, અમારા મહારાજ તો હરખાતા હૈયે સામેથી આવતા જણાય છે. આવો આવો સ્વામીનાથ. કાશી વિશ્વનાથના શરણેથી આવી ગયા. આજે ભગવાન ભોળાનાથના શરણેથી આવતા આપના મુખ ઉપર અનેરો આનંદ જણાય છે, તો જલ્દીથી આનંદની વાત અમને જણાવો. અરે સતી, ભોળાનાથે મને સ્વપ્નમાં આવીને કહ્યું કે અજમલ દ્વારકાની અંદર જાઓ. દ્વારકાનો દીનોનાથ એ જરૂર વાંજિયા મેણા ભાંગશે. માટે સતી, મને જલ્દી સવા શેર ઘીના લાડુ અને જળ જમનાની જાડી તૈયાર કરી આપો. મારે પ્રભુને જમાડી અને પછી જમવાનું. એ તો ઘણી ખુશીની વાત કહેવાય. હું હમણાં જ જઈ સવા શેર ઘીના લાડુ અને જળ જમનાની જાળી તૈયાર કરું છું. હવે તો જલ્દી જઈ દ્વારકાધીશને થાળ ધરો, કારણ કે પુત્ર વિના મારું મન ખૂબ મૂંઝાય છે સ્વામી. એવા મીણાલ દે એ કહે રે સ્વામી અમે પુત્ર તે વિના ઓ જી, ઓ જી. મનડા કાઈ મારા રે મુંડા
દેવળિયામાં ઉભા રહ્યા. હોજી, જોવા લાગ્યા દેવળિયાના કાયરું. અજમ રાજા આવી ભક્તિ કરે. જો સ્વામિનાથ આ શુદ્ધ સવા શેર ઘીના લાડુ અને જળ જમનાની જાળી હવે તો જલ્દી જઈ દ્વારકાધીશને થાળ દે. હે દ્વારકાધીશ, હે ઘનશ્યામ, મેં મારા સ્વામીનાથને શુદ્ધ સવા શેર ઘીના લાડુ આપ્યા, જળ જમનાની જાળી પણ આપી. હવે તો પ્રભુ અમને દર્શન આપો, કારણ કે તમારા દર્શન વિના અમારી આંખો તરસી રહી છે નાથ, તરસી રહી. દર્શન દ્યો ઘનશ્યામ નાથ મોરી અખિયા પ્યાસી રે. દર્શન દ્યો ઘનશ્યામ. મંદિર મંદિર મૂરત તેરી, પીર બિન દેખો સૂરત તેરી. મંદિર મંદિર મૂરત તેરી, પીર બિન દેખો સૂરત તેરી. યુગ બીતેના આઈ મિલન કી. યુગ બીતેના આઈ મિલન કી. પૂરણવાસી રે. દર્શન જો ઘનશ્યામનાથ મોરી અખિયા પ્યાસી રે. દર્શન જો ઘનશ્યામ. દ્વાર દયા તાજ બધું ખોલે, પંચમ સુર મેં ગૂંગા બોલે. દ્વાર દયા તાજ બધું ખોલે, પંચમ સુર મેં ગૂંગા બોલે.
તોલે મોતન કી મહાલ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ લોહારગઢના મહારાજા ભૈરવસિંહને ઘણી ખમા આજે ભવાની માતા રે મારી માવડી રે માતા લાગુ તને પાય ભવાની માતા રે મારી માવડી રે આજે ઉગતા સૂર્યના બેરો નમન કરે વારંવાર ઉગતા સૂર્યના બેરો નમન કરે બોલો ભૈરવસિંહ બોલો. આજે કઈ નગરી નો ઉત્તરાજી કહેવાય મેરા નામ કઈ નગરી નો ઉત્તરાજી કહેવાય. હા ભૈરવસિંહ હા. આજે લોહાર દોડ નો હું રાજી કહેવાય. ભૈરવસિંહ હોયું મેરા નામ લોહાર દોડ નો હું રાજી કહેવાય. હા બાપુ હા. આજે પ્રધાન વિના રાજા સુનારે લાગે સુનારાજ ને દરબાર પ્રધાન વિના રાજા સુનારે લાગે આજે કેરે રે કટારી અમે તમારા પડે હાથમાં હોરી તલવાર કેરે રે કટારી અમે તમારા પડે. આ પ્રધાન હા કઈ નગરી નો હું તો બધાને કહેવાય કિયા હોય પૂજા નામ કઈ નગરી નો હું તો બધાને કહેવાય. આ પ્રધાન આજે લોહારી ગઢ નો હું પ્રધાને કહેવાય. પ્રધાન હોય પૂજા નામ લોહારી ગઢ નો હું પ્રધાને કહેવાય. અરે પ્રધાનજી જી બાપુ. આપની લોહાર ગઢની રયત ઈ સુખી છે કે દુખી? આપણી લોહાર ગઢની રયત લીલા લેર અને પાનની વિચકારી બોલાવે તો સદાની માટે તેમાં જ રહેવું જોઈએ. અરે બાપુ સદાની માટે તેમ જ રહેશે. અરે પ્રધાનજી જી બાપુ. તમારે કાઈ ઘટે? અરે કઈ નો ઘટે બાપુ. ઘટે ને તો જિંદગી ઘટે. વાહ પ્રધાન વાહ. અરે પ્રધાનજી જી બાપુ. આજે મારો જન્મ દિવસ આ લોહાર ગઢની રયત ઉજવી રહી છે અને મારો નાનક ભેરુબન છબાલા ઘણા સમયથી આપણા રાજ્યમાં આવ્યા નથી. મારો જન્મ દિવસ હોય અને મારો મિત્ર છબાલજી મારા જન્મ દિવસમાં ન હોય માટે મારા રાજ્યમાં છબાલજીને બોલાવો. જેવી બાપુની આજ્ઞા. આજે પરધાન બોલાવે છબાલાયા આવજો રે આવજો રાજને દરબારે આવજો આપણે દરબાર. પરધાન બોલાવે છબાલાયા આવજો રે. આ પ્રભુ ઉતરે પૃથ્વી ઉપર આ છબાલા તણી જંજીરથી આ દુનિયા આખી ડોલી ઉઠે આ છબાલા તણી શમશેરથી. અરે વાલા પ્રધાનજી જી મહારાજ. અત્યારે છબાલાને બોલાવવાનું કારણ? અમારા બાપુ તમને મળવા માંગે છે. અરે મિત્ર ભૈરવસિંહ અત્યારે છબાલાને બોલાવવાનું કારણ? અરે આવો છબાલસિંહ બિરાજમાન થાવ. અરે પ્રધાનજી જી બાપુ. આજે મારો જન્મ દિવસ અને મારો મિત્ર છબાલસિંહ ઘણા સમય બાદ આપણા રાજ્યમાં આવ્યા છે માટે એવા કહુંબા ઘોરો
કે સવાલ છીએ આવા કહુંબા કદી પીધા નહીં હોય. જેવી બાપુની આજ્ઞા, હમણાં જ કહુંબા બની અને તૈયાર કરાવજો. લ્યો બાપુ, આ કહુંબા બની અને તૈયાર છે. અરે સવાલ આજે મારો જન્મદિવસ માટે આ કહુંબા મીઠા કરો. અરે મિત્ર ભૈરવસિંહ, આજનો આ સોના જેવો દિવસ અને કચેરી અકડા ઠઠ ભરી છે. લાવો આ તો કસુંબાની મોજું માણીએ. અરે મિત્ર ભૈરવસિંહ, કસુંબાનો તો અનેરો રંગ છે. આપ પણ કસુંબાની મોજું માણો. અરે પ્રધાન જી બાપુ. તમે પણ આ કહુંબા પીઓ. અરે સબાલસિંહ, કહુંબા તો પીધા, પણ મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. અરે મિત્ર ભૈરવસિંહ, અવશ્ય પૂછો. અરે તમે તો જાણો છો કે મારી દીકરી રૂપાલા હવે ઉંમરલાયક થઈ છે, તો સિદ્ધ લઈ જાય એવા સારા પંડિતને બોલાવો. અરે મિત્ર ભૈરવસિંહ, આ તો ઘણી ખુશીની વાત કહેવાય. જેવી જ રીતે આપની દીકરી ઉંમરલાયક છે, તેવી જ રીતે મારો કુંવર પણ ઉંમરલાયક થયો છે. તો આપણે મિત્રો મટી અને વિવાયો બનીએ. અરે એ કદાપી ન બની શકે. આપણે બને તો મિત્ર કહેવાય, મિત્ર વેવાય એ કદાપી ન બની શકે. હણે છે ભાઈ ભાઈને, હણે છે ભાઈ ભાઈને. જમાનો હવે આવ્યો, બન્યો બેટો બાપ બની. જમાનો હવે આવ્યો, મારી માંગણી મંજૂર છે કે નહીં? અરે પાટું મારું પૃથ્વી ઉપર, તો પૃથ્વી ધુજી જાય છે. તારા જેવા છબાલા, અરે તારા જેવા છબાલા મારી પગની પહેની એક જ રાય છે. આ ગરીબોના આંસુ પડે, ગરીબોના આંસુ પડે. ત્યારે રાજ કરશો ક્યાં સુધી? પીધા પ્રજાના લોહી, લક્ષ્મી બધી લૂંટી. લૂંટ્યા સિંહોના સિંહણ, ઇજ્જત તમે લૂંટી. ગુતિય કરી યાદ રાખો, આવું કોઈ કહેશે નહીં. બીજું બધું તો ઠીક, પીવા કોઈ પાણી દેશે નહીં. જોયા હશે ઝરણા, સમુદ્ર હજી વાર છે. તમે ધુજવ્યા ડુંગરા, આ પહાડો તોડવા હજી વાર છે. આ ભૈરવ સિંહના હયા તપાસવા, અરે આ ભૈરવ સિંહના હયા તપાસવા હજુ ઘણી વાર છે. બજે ઘન ઘોર ડંકા, ત્યાં ટંકાર શું કરે? પડે જળ ધોધ પાણીના, ત્યાં ઝરણાના માર શું કરે? કરતો હોય યાસી ગર્જના, ત્યાં પશુઓની ચીસો શું કરે? પડે અમારા ગામ, ત્યાં તલવારની તલવાર શું કરશે? અરે તલવાર ને તાંડવ ને ખેલ થશે ખાડા તણા. ભૂખી ભવાની ભોગ લેશે, અરે ભૂખી ભવાની ભોગ લેશે સત્ય ખાતર સહેના. તલવાર મારી ચકચકે, આજ રુધિર તારું ચાખવા. હજી કૌશું સમજી જા ભૈરવસિંહ, તારા કુળની લાજ રાખવા. અરે ભાઈ ભાઈ થઈને હરીફાઈનો પક્ષ કરશો ક્યાં સુધી? શરમ છોડી મોટા ભાઈનું, અરે શરમ છોડી મોટા ભાઈનું અપમાન કરશો ક્યાં સુધી? ડરતો નથી આ સિંહ, લાખો મુસીબતો ખળભળે. કોણ છે એવો યોદ્ધો જે મારી સામે આવે લડે? જણકાર ઉચ્ચા જજી ના છબાલા, રણકાર ભૂલાશે રંગમાં. ખમી થશે ખમીરીની, અરે ખમી થશે ખમીરીની, તો જય જયકાર થશે જંગમાં. જય ભવાની, જય ગુરુદેવ.
અરે આ શું? અહીંયા કોઈ રાજવી સૂતો હોય એવું લાગે છે. તો લાવ જય અને તપાસ કરું કોણ છે તે રાજવી. અરે આ શું? આ રાજવીને તો કોઈ મૃત્યુ દંડ દીધો લાગે છે. માટે લાવ મારા મંત્રની શક્તિથી અંજલિ છાટી એને સજીવન કરું. સજીવન થા રાજન, સજીવન થા. ગુરુદેવ ને પ્રણામ. કલ્યાણ વત્સ. ગુરુદેવ મને અમર કરો. અરે ભેરવા, આજ સુધી કોઈ અમર થયું નથી અને થવાનું પણ નથી. પણ જા ભેરવા, તારા સતગુરુ બારીનાથ નું તને સત વચન છે કે તારો કોઈ ગુરુ ભાઈ જાગશે અને મારો શિષ્ય બનશે, અને જ્યારે તને એનો ભેટો થશે ત્યારે તારું મૃત્યુ થશે. ગુરુદેવ મને વરદાન આપો કે સબાલાને મારી તેના લોહીના ગ્લાસ પીઉં. જા ભેરવા, તારા સતગુરુ બારીનાથ નું તને સત વચન છે. ગુરુદેવ આ તમારું વચન નિશ્ચય તો નહીં જાય ને? નહીં ભેરવા, આજ સુધી ગુરુ બારીનાથ નું વચન ક્યારેય મિથ્યા થયું નથી અને ક્યારેય થશે નહીં. જા ભેરવા, તારા સતગુરુ બારીનાથ નું તને સત વચન છે. આવ સવાલા. આવ સવાલા. આવ સવાલા. આ શું? એક અવતાર બદલ્યો, આ બીજો અવતાર લીધો. આ વખતે ઉપાડી અને હું સમુદ્રમાં ફેંકી દઈશ. અરે તમે મર્દી છો? તમે મર્દી ના ગુણવાન છી. આ નથી વેરવસી, આ તડક્કડ છે. અજમાવ તારી તાકાત. આવ મારી સામે.
એના લોહીનો ગ્લાસ પીતા હવે પોકણ ગઢની પ્રજાનો હેરાન કરો. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા. એને મને માયા લગાડી મારા વાલા. એને મને માયા લગાડી રે. એ ગાયુંનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. मैं कौन? ये रण छोड़ राय का पुजारी. तो चल पूजा करने का मेरा समय हो गया है, तो मैं रण छोड़ राय की पूजा कर लूं. અરે પૂજારી મહારાજ, बोल बच्चे, મારે પ્રભુને પ્રસાદ ધરવો છે. स्नान करके आए हो સ્નાન કરીને तो આવ્યો. धर लो. કંચન થાળી કર ગ્રહી લાવે જશોદા માત ફિર સે રાણી રૂક્ષ્મણી તમે આ રોગોને ભગવાન એ હારે કાન ચડ્યા કદમને ડા એ હારે કાન ચડ્યા કદમને જાળ હેઠા ઉતરો ને કાન ચડ્યા કદમને જાળ હેઠા ઉતરો ને તમને જમાડે જમલ રાય હેઠા ઉતરો ને તમને જો જમલ રાય હેઠા ઉતરો ને ભોજન લાડવા તમને કાના ભોજન લાડવા તમને કાના ભોજન લાડવા તમને કાના ભોજન લાડવા તમને હો કાના ભોજન લાડવા તમને કાના ભોજન લાડવા તમને કાના તમને દેશું કઢીએ લાદુ હેઠા ઉતરો ને તમને દેશું કઢીએ લાદુ હેઠા ઉતરો હેડા કદમ ને જાળ હેઠા ઉતરો ને કદમને જાળ હેઠા ઉતરો ને જડ જમના નિકાના જાડી ભરી લાવું જડ જમના ની વાલા જારી ભરી લાવું જડ જમના ની કાના જાડી ભરી લાવું જડ જમના ની વાલા જાડી ભરી લાવું જડ જમના ની કાના જાડી ભરી લાવું જડ જમનાની વાલા જાડી ભરી લાવો તમે આજ
મન કરો દીનાનાથ હેઠા ઉતરો ને એ તમે આત્મન તારો ને દીનાનાથ હેઠા ઉતરો ને કાન છેડા કદમ ને જાળ હેઠા ઉતરો ને તન ચડ્યા કદમ ને યાર હેઠા ઉતરો હેઠા ઉતરો ને અરે પ્રભુ હું તો તને પ્રેમથી જમાડું છું મારા નાથ એક વાર તો જમો પ્રભુ તમે કર્માબાઈનો ખીચડો ખાધો વિદુરની ભાજી ખાધી મારા નાથ હું તો ચોખા ઘીના લાડુ લાવ્યો છું પ્રભુ એક વાર તો જમો આમ તો આ કાર્યો ઠાકર નહીં જમે માટે લાવ તેના લલાટ પર જળ જમનાની જાડી ફટકાર हे मूर्ख, पत्थर की मूर्ति लाडू नहीं जमती, लाडू तो हम जमते हैं। तो पुजारी महाराज जल्दी बताओ ये द्वारका वारो मने क्या मरसे? आपको प्रभु का दर्शन करना है तो सामने वाली पहाड़ की टेकरी पे चढ़ जा। अब प्रभु का ध्यान धर, ये ले। प्रभु તમે મને બચાવો આ પાપી પુજારીએ સવા શેર ઘીના લાડુ માટે મને સમુદ્રમાં ફેંકી દીધો પ્રભુ તમે બચાવો તમે બચાવો यदा यदा हि धर्मस्य धर्म धुरंधर થાય છે આવા ભક્ત જનોને તારવા અવતાર પ્રભુનો થાય છે આવા ભક્ત જનોને તારવા અવતાર પ્રભુનો થાય છે અરે આસો આજે મારો પ્રેમીલો ભક્ત સમુદ્રમાં ડૂબી રહ્યો છે તો લાભ મારા એ ભક્ત રાજને બચાવવા આ સમુદ્રમાં સોનાની દ્વારિકાને સ્થાપિત કરું અને ભક્તની વારે જાઓ એ ભગવાનની પણ ફરજ છે વાયાને વાદળયો માટા વાયાને વાદળયો માટ્યા ગોળ માટું ક્યાં ગોળ મળવા આવો સુંદર વરસા મોડા ગોળ મળવા તે નાવો શા માટે અમે મળવા તે નાવો શા માટે નહીં આવો તો લાલજી
મને લાગ્યું કે હરી અવતારેલો હું તો જબકી જોવાની જરૂર લો મને લાગ્યું કે હરી આવી હારેલો એમને તો દૂધ રે સાકોરનો શીરો કર્યો રેલો તાંબાના ત્રાસમાં ટાઢો કર્યો રેલો એમને તો દૂધ રે સાકોરનો શીરો કર્યો રેલો તાંબાના ત્રાસમાં ટાઢો કર્યો રેલો મને લઈ જા મને લઈ જા ને તારી સંગાત એ તારા વિના ગમતું નથી મને લઈ જા ને તારી રે સંગાત તારા વિના ગમતું નથી કાના આવે છે તારી બહુ યાદ એ તારા વિના ગમતું નથી કાના આવે છે તારી બહુ યાદ તારા વિના ગમતું નથી એ સુનો વન રાવણ ને ગાયો નો ગોદરો સુના યમુના ના ઘાટ સુનો વન રાવણ ને ગાયો નો ગોદરો સુનો વન રાવણ ને ગાયો નો ગોદરો સુના યમુના ના ઘાટ રે સુના લાગે કદમ ના જા સુના લાગે કદમ ના જા એ તારા વિના ગમતું નથી સુના લાગે કદમ ના જા તારા વિના ગમતું નથી મને લઈ જા મને લઈ જા ને તારી સંગાત એ તારા વિના ગમતું નથી મને લઈ જા ને તારી રે સંગાત તારા વિના ગમતું નથી